હે ભગવાન, આ હું કરો છો? હું ગળફાઓ ખાઈને મારી જાન દઈ દઈશ. પણ હું કામ? હું તો રોજ રોજ શોપિંગ ની આદત થી થાકી ગયો છું. પ્લીઝ મારી એક છેલ્લી વાત માની જાવ ને. હવે હું તારી એક પણ વાત નહીં માનું. હવે તો હું મારી જાન દઈ જ દઈશ. જાતા જાતા પ્લીઝ મારી એક છેલ્લી વાત માનતા જાઓ. હા બોલ, તારી છેલ્લી વાત શું છે? મારી એક સફેદ સાડી લેવી છે. સફેદ સાડી? કેમ? પાંચ ઢોળમાં હું પહેરીશ? મારી પાસે એક પણ સફેદ સાડી નથી. હાલ હું તને પેલા સફેદ સાડી લઈ દઉં. યસ, તમે કેટલા સારા છો. બહુ મોંઘી નહીં લેતી. ઓ આજ બહુ માથું દુખે છે. મારે આટલું થોડીક ચા બનાવી દે ને. ઠંડી બનાવું કે ગરમ? ગરમ બનાવીને. ગ્રીન ટી બનાવું કે દૂધ વાળી? દૂધ વાળી બનાય. ગાયના દૂધની બનાવું કે ભેંસના દૂધની? ભેંસના દૂધની બનાય. સાકર નાખું કે ખાંડ? ખાંડ નાખ. તુલસી ચા બનાવું કે જીવરાજ? જીવરાજ ની બનાવીને. એલચી નાખું કે આદુ નાખું? આદુ વાળી બનાય. નાના કપમાં લાવું કે રકાબીમાં લાવું? તું રેવા દે, મારી વાત આથી નહીં બને છે. લાવા દે. એક તો પૂછવી તોય વાંધો ને, ન પૂછવી તોય વાંધો. આજે બનાવી નાખો, જાઓ. પલક, મને બહુ તરસ લાગી છે. મારે આટલો એક ગ્લાસ પીએ ને. હું નથી જવાનું, તમે હાથે જઈને પી આવો. તને ભાન બાન છે કે નહીં? તારા પપ્પા જોડે એવી રીતના વાત કરે? મેં તને કેવા સંસ્કાર આપ્યા છે? તમે એનું મોઢું બતાવમાં તમે જાતે જ પી આવો, જાઓ. આરતી, હા બોલો. આ જમવાનું મમ્મીએ બનાવ્યું લાગે છે. તમને કેમ ખબર? કેમ કે રોજ છે ને જમવામાં કાળો વાળો હતો, આ ધોળો વાળો આવ્યો છે. હે પપ્પા, આ સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય? પત્નીને બતાય સંસ્કૃતમાં શું? એકેય ભાષામાં કાંઈ ન કહેવાય. શું કીધું તમે? એ કાંઈ નહીં. शादी करके फंस गया यार अच्छा खासा था कमारा હાલ જલ્દી જમવાનું કાઢ, મને બહુ ભૂખ લાગી છે. આજ મને બહુ માથું દુખતું હતું ને, એટલે મેં રસોઈ નથી બનાવી. તે રસોઈ નથી બનાવી? તારા આ જ નાટક હોય. ક્યારેક પણ તારે રસોઈ બનાવવાનું હું કહું ને ત્યારથી તારે રસોઈ ન બને. તને કાં માથું દુખવા મળે, શરીર દુખવા મળે, પેટમાં દુખવા મળે. હું રોજ ઓફિસેથી થાકીને ઘરે આવું તો પણ હું રસોઈ નથી બનાવતો. આજ મેં તને પહેલી વખત રસોઈ બનાવવાનું કીધું તોય તને માથું દુખવા મળ્યું. તું રહેવા દે, હું હોટલમાં જઈને જમી આવીશ. ઉભા રહો, 5 મિનિટ ઉભા રહો. હવે તું 5 મિનિટમાં શું કરી લેવાની છો? એટલે તમે 5 મિનિટ ઉભા રહો ને તો હું તૈયાર થઈ જાઉં. પછી આપણે બંને સાથે હોટલમાં જઈએ. दिल चोरी सदा हो गया की करिए दिल चोरी